નમસ્તે. શું તમે વગર ઇન્વેસ્ટમેન્ટ એ પ્રોફિટ કમાવા માંગો છો? આ વિડીયો જોઈને જાણો તમે કેવી રીતે શોપ 101 દ્વારા આરામથી બિઝનેસ કરી શકો છો, એ પણ વગર કોઈ ઇન્વેસ્ટમેન્ટે. સૌથી પહેલા ગૂગલ પ્લે સ્ટોર ઓપન કરો અને શોપ 101 ની એપ ડાઉનલોડ કરો. શોપ 101 પર તમને મળશે ભારતના ટોપ હોલસેલર્સ દ્વારા સાડીઝ, કુર્તીઝ, બેડશીટ્સ, ટી-શર્ટ્સ જેવા હાઈ ક્વોલિટી પ્રોડક્ટ્સ જેને તમે ઘર બેઠા તરત વેચવાનું શરૂ કરી શકો છો. તમારી પસંદનું પ્રોડક્ટ કેટલોગ સિલેક્ટ કરીને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ જોડે વોટ્સએપ અને બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર શેર કરો. યાદ રાખો, જેટલું પ્રોડક્ટ પર માર્જિન રહેશે એટલું તમે કમાશો. તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીના ઓર્ડર્સ એપ ઉપર આસાનીથી પ્લેસ કરી શકશો. તમારા કસ્ટમરને જે પ્રોડક્ટ ગમે એ પ્રોડક્ટને સિલેક્ટ કરો, શિપિંગ એડ્રેસ નાખો, પેમેન્ટ ઓપ્શન સિલેક્ટ કરીને ઓર્ડર કમ્પ્લીટ કરો. ઓર્ડર પ્લેસ થવા પર શોપ 101 તમારા કસ્ટમરને ઓર્ડર ડિલિવર કરશે અને COD પેમેન્ટ પણ કલેક્ટ કરી લેશે. ઓર્ડર ડિલિવર થતાં જ પ્રોડક્ટ પર ચડાવેલું માર્જિન તમને મળી જશે અને શોપ 101 દર શુક્રવારે તમારી કમાણી ડાયરેક્ટ તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેશે. એટલું જ નહીં, શોપ 101 સાથે રીસેલિંગ કરીને તમે રેફર એન્ડ અર્ન પ્રોગ્રામનો લાભ ઉઠાવીને દર મહિને 50,000 સુધી એક્સ્ટ્રા કમાવી શકો છો. તમારા કસ્ટમર્સ માટે સહી પ્રોડક્ટ સિલેક્ટ કરો, એને શેર કરો અને ઘરે બેઠા પૈસા કમાવો. છે ને આ કેટલું આસાન? તો રાહ કોની જુઓ છો? આજે જ પ્લે સ્ટોર પર જઈને શોપ 101 એપ ડાઉનલોડ કરો અને શોપ 101 દ્વારા रीसेलिंग शुरू करो. धन्यवाद. शॉप 101 इंडिया की नंबर 1 ऑनलाइन सेलिंग ऐप आज ही डाउनलोड करें.